સુરતના એપીએમસી માર્કેટમાં શનિવારે સાંજે શાકભાજી લેવા માટે ભીડ થયા બાદ રવિવારે સવારે ઝાંપા બજારમાં ગેરકાયદેસર ચાલતી ચિકન મટનની દુકાનમાં ભીડના કારણે લોકડાઉનનો છડે ચોક ભંગ થતો દેખાય છે. આજે જ્યાં પોઝિટિવ દર્દી બેગમપુરાનો જાહેર થયો છે તેની નજીક જ આ ભીડ હોવાના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે ભીડને ત્યાંથી ભગાડી હતી. સુરતના એપીએમસી માર્કેટમાં શનિવારે સાંજે શાકભાજી લેવા માટે ભીડ બાદ રવિવારે સવારે ચાપા બજારમાં ગેરકાયદેસર ચાલતી ચિકન મટનની દુકાનોમાં ભીડના કારણે લોકડાઉનનો છેડે ચોકભંગ થતો દેખાય છે. આજે જ્યાં પોઝિટિવ દર્દીઓ બેગમપુરાનો જાહેર થયો છે અને તેની નજીક જ આ ભીડ હોવાના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને ત્યારબાદ પોલીસે ભીડને ભગાડી પણ હતી. સરકારે જીવન જરૂરિયાતની વસ્તુઓ સિવાયની વસ્તુઓના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં ચાંપા બજારમાં સરકારના નિયમ અને લોકડાઉનનો છેડે ચોક ભંગ કરીને સોશિયલ ડિસ્ટન્સ વિના જ મટન અને ચિકનનું વેચાણ કરવામાં આવ્યું હતું. સુરતમાં કોરોનાનું લોકલ ટ્રાન્સમિશન શરૂ થઈ ગયું છે, તેવામાં આવા પ્રકારની ભીડ કોરોના માટે જીવતા બોમ્બ સમાન બની ગઈ હોવા છતાં કેટલાક લોકો નિયમોનો ભંગ કરી રહ્યા છે. ભીડ જોઈ ચોંકી ઉઠેલા પોલીસે ભીડને વિખેરી હતી, પરંતુ ગેરકાયદેસર વેચાણ કરનાર સામે હજુ કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી.